नमस्कार, हूँ सोनी ट्विंकल, आप सौ संत कृपा विद्यालय वती हार्दिक स्वागत करूँ छूँ। आज आपणे आ वीडियो नी अंदर धोरण पांच गणित में प्रकरण नंबर दसमो अने सौनो भागनो महावरो जोईशुं, जेमां आवे छे पहेलुं विविध देशोनुं चलणी नाणुं के शुं तमे अन्य देश में वपराती चलणी नोटो के सिक्काओ जोया छे। तो के शिवम बैंक पासे ज्यारे आपणे अन्य देशोनुं नाणुं बदलावीए तो आपणने केटला भारतीय रूपिया मळी शके ते माटेनुं कोष्टक आपणे अहीं नीचे आपेलुं छे के कोरिया देश जे छे तेमां रुपियाने वोन कहेवामां आवे छे। हवे वोन जे आपणे भारतमां बदलावीए छीए त्यारे एक वोन बराबर भारतमां 0.06 रुपया मळे छे। अने श्रीलंकामां जेने रुपया तरीके ओळखाय छे जेने भारतीय चलणी नाणा साथे बदलाता 0.43 रुपया मळे छे। नेपाळमां रुपियो जेमां 0.62 रुपया, होंगकोंगमां डॉलर એમાં 8.40 रुपया, दक्षिण आफ्रिकामां रेंड तरीके ओळखाय छे जेमां 4.80 रुपया, ચીનમાં યુઆન જે 9.83 રૂપિયા, પછી છે યુએઈ જેમાં છે દિરહામ જે છે 17.79, પછી છે યુએસએ જે ડોલરમાં છે અને ભારતીય પ્રમાણે તેને 65.29 રૂપિયા મળે છે, જર્મનીમાં યુરો કે જે 76.83 અને ઇંગ્લેન્ડમાં પાઉન્ડમાં પાઉન્ડ 1 પાઉન્ડ બરાબર ભારતમાં જોવા જઈએ તો 86.63 રૂપિયા મળે છે। હવે આજે કોષ્ટક જે છે એનો ભાવ જે છે એ 4/10/2017 ના રોજ ના વિગત પ્રમાણે આપેલું છે। હવે અહીંયા પહેલો દાખલો છે, પહેલું પૂછેલો છે પ્રશ્ન કે કયા દેશનું ચલણી નાણું ભારતીય રૂપિયામાં સૌથી વધારે કિંમત દર્શાવે છે। તો અહીં આપણે આ દેશ આપેલા છે અને એનામાં ભારતના રૂપિયામાં કેટલો મતલબ કે કેટલા રૂપિયા મળે છે એના આધારે આપણે અહીં કિંમત આપેલી છે, એમાંથી શોધવાનું છે કે સૌથી વધારે રૂપિયા આપણે કયા દેશના ચલણી નાણું માં મળે છે। તો જોઈએ તો કે સૌથી વધારે આપણે દેખાય છે 86.63, ક્યાં દેશનું છે તો કે ઇંગ્લેન્ડ, તો આપણો અહીંયા જવાબ થશે ઇંગ્લેન્ડ। ચલો હવે એના પછી છે મિથુનના કાકા અમેરિકામાં રહે છે, તે મિથુનને ભેટ તરીકે 10 USA ડોલર મોકલે છે, 10 USA ડોલર મોકલે છે, એમાં મિથુન શાળા પ્રવાસ માટે 350 રૂપિયા વાપરે છે તો તેને પાસે કેટલા રૂપિયા વધશે કે મિથુનના કાકા જે છે અમેરિકામાં રહે છે। હવે આપણે ખબર છે કે અમેરિકામાં રૂપિયા તરીકે શું ઓળખાય છે તો કે USA ડોલર। હવે એવા એ 10 USA ડોલર મિથુનને ભેટ તરીકે મોકલે છે અને મિથુન જ્યારે શાળા પ્રવાસમાં જાય છે ત્યારે તે 350 રૂપિયા વાપરી નાખે છે। તો હવે વાપરે પછી એની પાસે કેટલા રૂપિયા વધે છે એ આપણને જોવાનું છે। સૌપ્રથમ એમ જોઈએ આપણે કે USA ડોલર જે છે એક USA ડોલર બરાબર કેટલા રૂપિયા થાય છે તો કે 65.29, તો એના આધારે આપણે દાખલો જોઈએ। અત્યારે આપણે એક USA ડોલરની કિંમત મળી ગઈ કે 65.29, તો એના આધારે આપણે 10 USA ડોલરની કિંમત શોધીએ કે એક USA ડોલર બરાબર રૂપિયા 65.29 થાય છે। એવા કેટલા USA ડોલર છે મિથુન પાસે? 10 છે, માટે 10 USA ડોલર બરાબર કેટલા રૂપિયા થશે? તો આપણે 10 અને 65.29 શું કરી દઈશું? ગુણાકાર, તો કરીએ 65.29 × 10, 1 9 9 1 2 2, 1 5 5 અને 1 6 6। હવે 0 અને કોઈ પણ સંખ્યા વડે ગુણો તો જવાબ તો શું મળશે? 0, એટલે 0 × 9 0 0 × 2 0 0 × 5 0 0 × 6 0। હવે કરીએ આનો સરવાળો, 0 9 2 5 અને 6, અહીંયા 0 આવશે ભૂલથી, 6 થઈ ગયા। ચલો હવે અહીં કરીએ કે 65.29, પણ અહીં જોવું કે પોઈન્ટ પછી બે સંખ્યા આપેલી છે તો આપણે ડાબી બાજુથી કેટલા પોઈન્ટ ખસવાના રહેશે? 2, 1 અને આ 2, એટલે થઈ ગયા 652.90। એટલે આપણે કહી શકીએ કે મિથુન પાસે USA ડોલર તો 10 હતા, પરંતુ જો ભારતીય પ્રમાણે આપણે રૂપિયા જોવા જઈએ તો એની પાસે કેટલા રૂપિયા હતા તો કે 652.90 રૂપિયા હતા। તો લખીએ, માટે મિથુન પાસે 652.90 રૂપિયા હતા, જેને આપણે આમ કહી શકીએ કે 10 USA ડોલર બરાબર રૂપિયા 652.90 થશે।
હવે એમાં શું કીધું છે કે 350 રૂપિયા એને વાપરી નાખે, એટલે કે 652.90 રૂપિયા હતા એની પાસે, એનામાંથી એને 350 રૂપિયા વાપરી દીધા, તો પછી એની પાસે કેટલા રૂપિયા વધે છે એ આપણને શોધવાનું છે. તો કરીએ કે 652.90 કુલ રૂપિયા હતા, એમાંથી માઇનસ કેટલા કાઢવાના છે, તો કે જેટલા એને વાપરી નાખ્યા એ કેટલા વાપર્યા, તો કે 350.00 રૂપિયા એને વાપર્યા. કરીએ બાદબાકી, 0 - 0 - 0 - 9 - 0 - 9, 2 - 0 - 2, 5 માંથી 5 જાય તો 0 અને 6 માંથી 3 જાય તો 3. એટલે કે હવે મિથુન પાસે કેટલા રૂપિયા વધ્યા હશે, તો કે 302.90 રૂપિયા મિથુન પાસે વધશે. તો આ હતો દાખલા નંબર બી. હવે જોઈએ આપણે દાખલા નંબર સી, કે માજિદના પિતાજી સાઉદી અરેબિયામાં કામ કરે છે, તેમને પગાર પેટે 1000 સાઉદી દિરહામ મળે છે. અરુણના પિતાજી શ્રીલંકામાં કામ કરે છે અને એને પગાર પેટે 2000 શ્રીલંકન રૂપિયા મળે છે. તો પગાર પેટે ભારતીય ચલણ મુજબ કોને વધારે પૈસા મળશે એ શોધવાનું છે. કે માજિદના પિતાજી જે છે અરબીમાં કામ કરે છે, ત્યાં એને 1000 સાઉદી દિરહામ મળે છે, તો એના આપણે રૂપિયામાં ફેરવીએ કેટલા થાય છે. અને અરુણના પિતાજી જે શ્રીલંકામાં કામ કરે છે અને 2000 શ્રીલંકન રૂપિયા મળે છે, એને પણ આપણે ભારતીય ચલણમાં ફેરવીએ અને પછી આપણે જોઈએ કે કોણે વધારે રૂપિયા મળે છે. તો અહીં આપણે જોઈએ કે માજિદના જે પિતાજી છે સાઉદ અરેબિયામાં કામ કરે છે અને કેટલા સાઉદી દિરહામ મળે છે એને, તો કે 1000 સાઉદી દિરહામ મળે છે. તો પહેલાં આપણે એ જોઈએ કે 1 સાઉદી દિરહામ બરાબર ભારતીય ચલણી બરાબર કેટલા રૂપિયા થાય છે. તો અહીં આપણે જોઈએ દિરહામ બરાબર કેટલા રૂપિયા થાય છે, તો કે 17.79. તો એના આધારે આપણે 1000 સાઉદી અરબીને ફેરવી દઈએ. તો ચલો શરૂઆત કરીએ. તો અહીં લખ્યું આપણે કે 1 સાઉદી દિરહામ બરાબર રૂપિયા 17.79, પરંતુ એને પગાર પેટે કેટલા મળે છે, તો કે 1000 સાઉદી દિરહામ મળે છે. તો આપણે કરીએ કે 1 એટલા થાય છે, તો 1000 સાઉદી દિરહામ બરાબર કેટલા થશે, તો શું થશે, 1000 અને 17.79 ગુણાકાર. તો ચાલો કરીએ આપણે એનો ગુણાકાર, કે 17.79 × 1000. નીચે 3 મતલબ કે 4 સંખ્યા છે, તો પહેલાં કેટલા શૂન્ય આવશે, 3 શૂન્ય, 1 9 9, 1 7 7, 1 7 7 અને 1 1 1. હવે અહીં જો કે હવે શૂન્ય છે, કોઈ પણ સંખ્યા વડે ગુણશું તો જવાબ તો એ શૂન્યમાં જ આવવાનો છે, એટલે સરવાળો છે એટલે આપણે શું મળશે, તો કે 1 7 7 9 અને 3 શૂન્ય, એ જ જવાબ મળવાનો છે. પરંતુ હવે જુઓ કે અહીં પોઈન્ટ પછી 2 સંખ્યા છે, તો અહીં ડાબી બાજુ આપણે પોઈન્ટ ખસેડી લઈએ કેટલા, તો અહીં પોઈન્ટ પછી 2 સંખ્યા છે, તો અહીં પણ આપણે 2 સંખ્યા પછી પોઈન્ટ મૂકવાનું રહેશે, 1 અને 2 મૂકી દીધો પોઈન્ટ. તો જવાબ શું મળ્યો આપણને, તો કે 17790 રૂપિયા. એટલે કે પગાર પેટે માજિદના પિતાને કેટલા રૂપિયા મળે છે ભારતીય ચલણ મુજબ, તો કે 17790 રૂપિયા. તો અહીં આપણે લખી દઈએ કે માજિદના પિતાજીને ભારતીય ચલણ મુજબ રૂપિયા 17790 પગાર પેટે મળે છે. એવી જ રીતે હવે આપણે શોધીએ અરુણના પિતાજી. ચલો આ કોનું હતું, તો કે માજિદના પિતાજી, અને હવે આવે છે અરુણના પિતાજી. ચલો હવે એમાં અરુણના પિતાજીનું શું છે, તો કે શ્રીલંકામાં કામ કરે છે અને પગાર પેટે 2000 શ્રીલંકન રૂપિયા મેળવે છે. તો ચલો પહેલાં એક જોઈએ કે 1 શ્રીલંકન બરાબર કેટલા રૂપિયા થાય છે. તો અહીં તમે જોઈ શકો છો કે શ્રીલંકન બરાબર 1 રૂપિયો બરાબર આપણે કેટલા મળે છે, મતલબ કે 1 શ્રીલંકન રૂપિયો હોય ત્યારે ભારતીય ચલણ મુજબ 0.43 રૂપિયા મળે છે. તો એના આધારે આપણે 2000 શ્રીલંકન ડોલરને રૂપિયામાં ફેરવીએ. અહીં આપણે લખ્યું કે 1 શ્રીલંકન રૂપિયો બરાબર રૂપિયા 0.43, પરંતુ અરુણના પિતાજીને કેટલા શ્રીલંકન રૂપિયા મળે છે, તો કે 2000. જો 1 એ 0.43 હોય, તો 2000 શ્રીલંકન રૂપિયા બરાબર કેટલા થાય. તો અહીં પણ આ બંનેનો શું કરવાનો રહેશે, ગુણાકાર, કે 0.43 × 2000 કરીએ ગુણાકાર. 4 સંખ્યા છે એટલે પહેલાં કેટલા શૂન્ય આવશે, 3 શૂન્ય. હવે કરી ગુણાકાર, કે 2 3 6, 2 4 8 અને 2 × 0 એટલે
जीरो। हवे अहीं तमे जो के त्रण शून्य छे एटले गुणाकार करीशुं तो छेले आपणे पछी जे सरवाळो मळशे ए सरवाळानी संख्या आ ज मळशे। हवे आपणे जोईए के पॉइंट पछी बे संख्या छे तो अहीं पण पॉइंट पछी बे संख्या आवी जोईए एटले एक बे अने पछी मूकी दईए पॉइंट एटले केटला मळे छे तो के 860 रुपया। तो अहीं लखी दईए माटे अरुणना पिताजी ने भारतीय चलन मुजब रुपया 860 पगार पेटे मळे छे। तो आ हतो दाखला नंबर बी। पण माजी आपणे एक प्रश्न पूछ्यो छे के कोने वधारे रुपया मळे छे, तो तमे जोई शको छो के माजीदने पप्पाने मळे छे 17790, ज्यारे अरुणना पिताजीने मळे छे रुपया 860। तो कोना वधारे थशे, तो के माजीदना पिताजी। तो अहीं आपणे जवाब लखीए माटे माजीदना पिताजी ने वधारे रुपया मळे छे। हवे जोईए आपणे दाखला नंबर सी, सॉरी डी, के लीनानी काकी लीना माटे चीनथी एक भेट लावे छे जेनी किंमत 30 युआन छे, तेनी भारतीय चलन मुजब किंमत शोधो। હવે આ જે યુવાન છે, જેમ આપણે ભારતમાં રૂપિયા કહીએ છીએ એમ ચીનની અંદર યુવાન કહેવામાં આવે છે, કે જે ચીનથી ભેટ લાવે તો એની કિંમત કેટલી છે 30 યુવાન છે। તો એના આધારે આપણે ભારતીય ચલણમાં જો ભારતની અંદર જો આપણે વસ્તુ ખરીદીએ તો એની કિંમત કેટલી થાય એ આપણને શોધવાની છે। સૌ પ્રથમ તો આપણે એ જોઈએ કે એક યુવાન બરાબર કેટલા રૂપિયા થાય છે, 9.83। તો અહીંયા આપણે લખીએ કે એક યુવાન બરાબર 9.83 રૂપિયા, અને અહીં કુલ કેટલા યુવાનની કિંમત મતલબ વસ્તુ ખરીદેલી છે, તો કે 30 યુવાનની। જો એક યુવાનની 9.83 હોય તો 30 યુવાન બરાબર કેટલા, સિમ્પલ શું કરવાનું રહેશે, તો કે 30 અને 9.83નો ગુણાકાર કરીએ, 9.83 ગુણ્યા 30, શૂન્ય મૂકીએ પહેલાં, 3 3 9, 3 8 24, 3 9 27, 27 ને 2 29, 0 × 3 0 0 × 8 0 0 × 9 0। હવે કરી દઈએ આનો સરવાળો। હવે અહીં જો પોઈન્ટ પછી બે સંખ્યા છે એટલે ડાબી બાજુથી બે પોઈન્ટ ખસવાનું, 1 અને 2, કેટલા રૂપિયા થાય છે, તો કે 294.90। તો અહીં આપણે લખી દઈએ કે ભારતીય ચલણ મુજબ તે ભેટની કિંમત 294.90 રૂપિયા થાય, એટલે આપણે કહી શકીએ કે 30 યુવાન બરાબર 294.90 રૂપિયા થાય છે। હવે એ મહાવરાનો જે છેલ્લો દાખલો છે ઈ, હવે એની આપણે ચર્ચા કરીએ। ઈ કે આસ્થા થોડાક હોંગકોંગ ડોલર અને વોન ઈચ્છે છે, જેમાં પહેલું કે એને 4 રૂપિયાના બદલામાં કેટલા વોન મળે, અને બીજું છે કે તેને 508 રૂપિયાના બદલામાં કેટલા હોંગકોંગ ડોલર મળે, અને 400 રૂપિયાના બદલામાં પણ એને કેટલા વોન મળી શકે એ આપણને શોધવાનું છે। તો પહેલાં તો આપણે જોઈએ કે એક વોન બરાબર કેટલા રૂપિયા થાય છે। તો ચલો અહીં જોઈએ આપણે એક વોન બરાબર કેટલા છે, 0.06 રૂપિયા। તો અહીં આપણે એ લખી દઈએ કે એક વોન બરાબર 0.06 રૂપિયા। હવે આને આધારે આપણે ફેરવીએ સંખ્યાને, પહેલું શું કીધું છે કે 4 રૂપિયાના બદલામાં કેટલા વોન મળી શકે, તો ચલો કે એક વોન બરાબર 0.06 હોય એને 4 રૂપિયા બરાબર કેટલા વોન મળશે, તો અહીંયા શું થશે, તો કે 4 અને 1 એનો તો ચલો ગુણાકાર થઈ જાય, પરંતુ આ 6 જે છે એનો શું થઈ જશે, ભાગાકાર। તો ચાલો કરીએ આપણે એનો ભાગ, કોનો ભાગાકાર, તો કે 4ને આપણે ભાગવા પડશે 0.06 વડે। હવે આ ભાગાકાર કઈ રીતે કરશું, તો સિમ્પલ એક રીત કે 4 ના 4 અહીં જ। હવે અહીં જો કે 0.06 છે પોઈન્ટવાળી સંખ્યા છે, તો આપણે ખાલી સિમ્પલ જે 6 છે એ લખીએ, એટલે કે આ પોઈન્ટ જે છે એને આપણે કાઢી દીધા, પોઈન્ટને કાઢ્યા, અને અહીં જો કે પોઈન્ટ પછી બે સંખ્યા છે એટલે કે 100 વડે। તો હવે આપણે જ્યાં નીચે પોઈન્ટ કાઢ્યા મતલબ કે છેદમાં, તો આપણે અંશમાં જે સંખ્યા છે એને કેટલા વડે ગુણવી પડે, 100 વડે। હવે કરીએ સિમ્પલ કે 100 ચોક 400, 400ના છેદમાં આવી ગયા 6, તો હવે કરીએ 400નો 6 વડે ભાગાકાર, 6 થી 4 નાના છે એટલે બે સંખ્યા સાથે લેવી પડશે,
એટલે થશે છાય છાય છત્રીસ, ચાલીસ માંથી છત્રીસ જાય તો વધે ચાર, ઉપરથી ઉતર્યા શૂન્ય એટલે વળી પાછા છાય છાય છત્રીસ એટલે વળી પાછા ચાર વધશે, એટલે પોઈન્ટ પછી આપણે એક શૂન્ય ઉતારવું પડશે, નહીં પણ પોઈન્ટ આવી જશે, અને વળી પાછા છાય છાય છત્રીસ એટલે કે ભાગ એનો એ આગળ વધતો જાય છે, એટલે કેટલા વોન મળશે એને, તો કે 66.6 વોન 4 રૂપિયાના એને મળશે. હવે પછી કીધું છે કે 400 રૂપિયાના બદલામાં કેટલા મળશે, તો એ તમારે જાતે કરવાનું છે કે એક વોન બરાબર જો 0.06 રૂપિયા હોય તો 400 રૂપિયામાં કેટલા વોન મળશે, તો એ તમારે સમજાતે કરવાનો છે. હવેના પછીનો છે કે તેને 508 રૂપિયાના બદલામાં કેટલા હોંગકોંગ ડોલર મળશે, તો સૌપ્રથમ એ જોઈએ આપણે એક હોંગકોંગ ડોલર બરાબર કેટલા રૂપિયા થાય, તો ચલો અહીં જોઈએ કે એક હોંગકોંગ ડોલર બરાબર 8.40 રૂપિયા, તો અહીં લખીએ આપણે એક હોંગકોંગ ડોલર બરાબર રૂપિયા 8.40, એમાં આની પાસે કેટલા રૂપિયા છે 508, તો કે 508 રૂપિયામાં એને કેટલા હોંગકોંગ ડોલર મળશે, તો પાછું એનું એ જ અહીં કે 508ને કેટલા વડે ભાગવા પડશે, તો કે 8.40 વડે. તો ચાલો કરીએ એનો ભાગાકાર. સૌપ્રથમ તો એમાં જે પોઈન્ટ છે એ પોઈન્ટને કાઢીએ, તો કે 508 છેદમાં આ પોઈન્ટને કાઢી દઈએ તો શું વધશે 840. પોઈન્ટ પછી બે સંખ્યા છે એટલે અંશમાં આપણે એને કેટલા વડે ગુણવા પડશે 100 વડે. તો પહેલાં તો જો અંશ અને છેદમાં શૂન્ય શૂન્ય છે થઈ ગયા કેન્સલ, પછી શું વધે છે તો કે 508 ગુણ્યા 10 એટલે કેટલા થશે 5080 અને છેદમાં આવી જશે 84. હવે તમે જ્યારે 5080નો 84 વડે જ્યારે તમે ભાગાકાર કરશો ત્યારે તમને જવાબ કંઈક મળશે 60.47 હોંગકોંગ ડોલર, કે એને જે કેટલા રૂપિયામાં કીધા હતા કે 508 રૂપિયામાં, 508 રૂપિયામાં એને 60.47 જેટલા હોંગકોંગ ડોલર મળે છે. તો આ વિડીયોની અંદર આપણે જે મતલબ કે જે વચ્ચેનો મેં દાખલો અધૂરો મુકાવ્યો છે, આ 400 રૂપિયાના બદલામાં એને કેટલા વોન મળશે એ તમારે જાતે કરી અને આ મહાવરો ગણિતની નોટની અંદર પૂર્ણ કરવાનો રહેશે. ત્યાં સુધી જય હિન્દ.